नमस्कार विद्यार्थी मित्रों, आजना विडियो लेक्चर में आपनु स्वागत छे। मित्रों, आज आपणे विद्युत डायपोल नी स्थिति ऊर्जा नी बात करवानी छे। गया लेक्चर में आपणे बे विद्युत भार नी स्थिति ऊर्जा नी बात करी, त्रण विद्युत भार नी स्थिति ऊर्जा नी बात करी अने चार विद्युत भार नी स्थिति ऊर्जा नी पण आपणे गया लेक्चर में बात करी गया। तो हवे डायपोल नी स्थिति ऊर्जा गणवानो प्रयत्न करिए। एनी पहेला हूँ तमने याद कराई दऊं कि डायपोल माटे आपणे घणी बधी थियरीओ भणी गया। याद करो पहला चेप्टर में डायपोली अक्ष पर विद्युत क्षेत्र मेळवु, विषुवरेखा पर विद्युत क्षेत्र मेळवु, डायपोल पर लागतु टॉर्क गण्यू, बीजा चेप्टर में डायपोलना विद्युत स्थितिमान सूत्र मेळवु, ने हवे पछी एक डायपोल पांचमी थीअरी डायपोल स्थिति ऊर्जा। तो मित्रों, आ पांच थीअरीओ में एकाधी थीअरी दर वक्त मेक्सिमम पूछाय छे, एटले डायपोल पांचे पांच थीअरी व्यवस्थित रीते तैयार करी नाखजो। तो हवे आपणा टॉपिक पर आवीए, डायपोल विद्युत स्थिति ऊर्जा। तो एना माटे आपणे समान विद्युत क्षेत्र ध्यान में लेशू। तो समान विद्युत क्षेत्र आपणे धन एक्स दिशा में ले लीए, ने समान विद्युत क्षेत्र दर्शावती क्षेत्र रेखाओ तमने खबर छे केवी होय, एक बीजा ने समांतर होय अने समान अंतरे होय। तो आ समान विद्युत क्षेत्र थई गयुं। विद्युत क्षेत्र की दिशा कई होय, तो के धन विद्युत भार थी ऋण विद्युत भार तरफ। तो अहींया धन विद्युत भार होशे, अहींया ऋण विद्युत भार होशे, ने आ विद्युत क्षेत्र में आपणे एक डायपोल मूकवानी छे विद्युत क्षेत्र साथे थीटा खूणे। अहींया डायपोल नो ऋण विद्युत भार गोठवी दो, अहींया डायपोल नो धन विद्युत भार राखी दीए। आ डायपोल नो मध्य बिंदु क्षेत्र साथे केटलो खूणो बनावे, तो के थीटा, बराबर। अहींथी अहीं सुधीनुं अंतर ए हशे अने आ अंतर पण ए हशे, एटले बे विद्युत भारो वच्चेनो टोटल अंतर केटलुं थई गयुं, टू ए। आ प्लस क्यू विद्युत भार उपर लागतुं बल आम हशे, केटलुं लागे, तो के प्लस क्यू इंटू ए, बराबर ने। आ बाजु बल लागतुं हशे धन पर ऋण तरफ बल लागशे, अने ऋण पर धन तरफ बल लागशे, तो आना पर लागतुं बल आम हशे। ने आ बळो समान मूल्यना अने परस्पर विरुद्ध दिशामां होवाथी बळ युग्मनी रचना थाय, आपणे वात करी गया, बराबर ने। ने बळ युग्मनी रचना थाय एटले डायपोल उपर टॉर्क लागशे, केटलो टॉर्क लागे ए तमने खबर छे, टाउ बराबर पी क्रॉस ई। तो थोड़ी माहिती लखी नाखी आपणे अहीं के आकृति में दर्शाव्या प्रमाणे माइनस क्यू अने प्लस क्यू विद्युत भार धरावती डायपोल ने विद्युत क्षेत्र साथे केटला खूणे मुकेली छे, थीटा खूणे मुकेली छे। लो, पहेलुं वाक्य क्लियर थी जाए के नहीं? बीजुं वाक्य आम लखवानुं छे के अहीं प्लस क्यू अने माइनस क्यू विद्युत भार उपर लागता बळो केटला होय, तो लखो अहीं प्लस क्यू अने माइनस क्यू विद्युत भारों पर लागता बड़ो अनुक्रमे प्लस क्यू पर केटलू बल लागे, तो के क्यू इंटू ई, अने माइनस क्यू पर केटलू लागशे, तो के माइनस क्यू इंटू ई, बराबर ने। बड़ो प्लस क्यू ई अने माइनस क्यू ई समान मूल्यना अने विरुद्ध दिशा में होवाथी तमने खबर छे परिणामी बल शून्य थशे, पण बन्नेनी कार्यरेखा अलग होवाथी एनुं निर्माण थशे अहींया, तो के बल युग्मनुं निर्माण थाय। विरुद्ध दिशा में होवाथी बल युग्मनुं निर्माण थाय। परिणामे डायपोल पर टॉर्क लागशे, बराबर ने, टॉर्क लागे छे। तो जारे डायपोल थीटा खूणे हशे त्यारे केटलुं टॉर्क लागशे, तो लखो डायपोल पर लागतो टॉर्क, डायपोल पर लागतो टॉर्क, तो टॉर्कनुं सूत्र तमने खबर छे, टाउ बराबर पी क्रॉस ई, ने क्रॉस दूर करी नाखो तो शू हशे, पी ई साइन थीटा,
तो अँ हूँ चित्र तमने क्लियर है बराबर ने। ओके हवे जी आपणे समजवानुं छे अहीं ध्यान आपजो। हवे आ जे डायपोल थीटा खूण छे ने एने मारे सूक्ष्म स्थानांतर करावडावुं छे डी थीटा जेटलुं बराबर। तो सूक्ष्म स्थानांतर करवा माटे तमारे कार्य करवुं पड़े के नहीं तो केटलुं कार्य करवुं पड़े एनी गणतरी करवानी छे आपणे। फरीवार हूँ एम कहूँ सांभळजो आ विद्युत क्षेत्र रेखा छे डायपोल अत्यारे अहींया छे थीटा खूणे बराबर अथवा हूँ थीटा वन खूणो कही दू ત્યાંથી આપણે એને થીટા ટુ ખૂણે લઈ જવી છે। થીટા વન ખૂણે તો ઓલરેડી છે જ તે મારે એને ક્યાં લઈ જવાનું છે થીટા ટુ ખૂણે એટલે કે અહીંયા લાવવી છે એટલે કે મારે એટલું સ્થાનાંતર કરાવવાનું છે। ડેલ્ટા થીટા કયો તો ભલે ડી થીટા કયો તો ભલે તો આ ખૂણો કેટલો હોય તો કે થીટા વન માઇનસ થીટા ટુ એટલે આ ડી થીટા જેટલું સ્થાનાંતર કરાવવા માટે તમારે કેટલું કાર્ય કરવું પડે એ ગણવાનું છે ટૂંકમાં। તો એના માટે આગળ વધીએ આપણે તો ધ્યાન અહીં આપજો। હવે કાર્યનું સૂત્ર આપણે રેખીય ગતિમાં ભણી ગયા ડબલ્યુ બરાબર શું આવશે એફ ઇન્ટુ ડીએક્સ। તો શાક ગતિમાં કાર્ય શું આવશે ડબલ્યુ બરાબર બળને સમતુલ્ય આવે તમને ખબર છે ટોર્ક ટાઉ અને એક્સને સમતુલ્ય છે થીટા। તો શાક ગતિમાં કાર્યનું સૂત્ર શું આવશે ટાઉ ઇન્ટુ ડી થીટા। તો એક વાક્ય લખીએ આપણે કે ડાયપોલને થીટા વનથી થીટા ટુ ખૂણે સ્થાનાંતર કરવા માટે કરવું પડતું કાર્ય જો જુઓ હવે તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ શું આવશે કયો સંકલનમાં એફની જગ્યાએ આવી જશે ટાઉ અને ડીએક્સની જગ્યાએ આવી જશે ડી થીટા। પણ પહેલાં ડાયપોલ કઈ જગ્યાએ રાખશું આપણે થીટા વન ખૂણે ત્યાંથી ક્યાં લઈ જવાનું છે થીટા ટુ ખૂણે લ્યો। તો આટલું કાર્ય ટૂંકમાં થાય તો ડબલ્યુના ડબલ્યુ હાલો થીટા વનના થીટા વન અને થીટા ટુના થીટા ટુ ટાઉ ઇઝ ઇક્વલ ટુ હું મૂકશો તો પીઈ સાઈન થીટા થવાના પીઈ સાઈન થીટા ડી થીટાના ડી થીટા ટાઉની કિંમત હું મૂકી આપણે પીઈ સાઈન થીટા અને ડી થીટાના ડી થીટા। તો મિત્રો સંકલન કોની સાપેક્ષ થાય છે અત્યારે થીટાની સાપેક્ષમાં તો થીટાવાળા પદ રહે બાકીના બેને બહાર કાઢી નાખો તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ પીઈને બહાર કાઢી નાખો તો સંકલનમાં શું આવશે થીટા વનથી થીટા ટુ સાઈન થીટાના સાઈન થીટા અને ડી થીટાના ડી થીટા। હવે સાઈન થીટાનું સંકલન થાય માઇનસ કોસ થીટા યાદ રાખજો સાઈનનું સંકલન શું થાય તો કે માઇનસ કોસ થીટા તો આ પીઈના પીઈ સાઈન થીટાનું સંકલન શું થાય માઇનસ કોસ થીટા અપર લિમિટ શું છે થીટા ટુ અને લોઅર લિમિટ શું છે થીટા વન આ માઇનસને સાઈડમાં લખી નાખો તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ પીઈ જોજો હવે એકવાર થીટા ફળોના થીટા ટુ મૂકશો અને એકવાર થીટા ફળોના થીટા વન મૂકશો માઇનસનો તો વહીવટ થઈ ગયો બરાબર ને તો કોસના કોસ એકવાર થીટાની જગ્યાએ હું મૂકશો અપર લિમિટ એટલે કે થીટા ટુ માઇનસ એકવાર થીટાની જગ્યાએ હું મૂકશો લોઅર લિમિટ એટલે કે થીટા વન। ઓકે આ માઇનસને પાછું અંદર ઘૂસાડી ગયો તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ શું થઈ ગયો પીઈ આ માઇનસ થઈ જશે ને આ પ્લસ થઈ જાય કે નહીં તો કોસ થીટા વન માઇનસ કોસ થીટા ટુ। તો એક જોરદાર સૂત્ર મળ્યું હો ભાઈ બહુ જ અગત્યનું ગોલ્ડન ઇક્વેશન કહેશું આપણે આને। આ સૂત્ર શેનું છે ખબર પડે છે કે ડાયપોલને જો તમારે થીટા વનથી થીટા ટુ સુધી લઈ જવી હોય તો કેટલું કાર્ય કરવું પડે તો કરવા પડતા કાર્યનું સૂત્ર છે પીઈ કોસ થીટા વન માઇનસ કોસ થીટા ટુ। તમને એમ કે ડાયપોલ છે એ વિદ્યુત ક્ષેત્ર સાથે પહેલાં ત્રીસ ડિગ્રીના ખૂણે છે હવે ત્યાંથી મારે એને 60 ડિગ્રીના ખૂણે લઈ જવી હોય તો કેટલું કાર્ય કરવું પડે તો થીટા વન કિલો છે 30 અને થીટા ટુ કિલો છે 60 એટલે થીટા વન 30 મૂકવાના થીટા ટુ 60 મૂકવાના અને પી અને ઈની કિંમત તમને આપેલી હશે। તો કાર્યનું સૂત્ર યાદ રાખજો પીઈ કોસ થીટા વન માઇનસ કોસ થીટા ટુ। ઓકે હવે આપણો કાર્ય ઉર્જા પ્રમેય શું કહે છે ભાઈ કરેલું કાર્ય નિષ્ફળ જતું નથી તમે એક કાર્ય કરો છો એક પ્રકારની ઉર્જામાં રૂપાંતર પામે છે
तो डायपोल ने तमे थीटा वन थी थीटा टू सुधी लई जाओ छो, ये कार्य एक प्रकार की ऊर्जा में रूपांतर पाम्यू हो ईज ऊर्जा ने शू कहते डायपोल स्थिति ऊर्जा ने। तो लखी अपने डायपोल ने थीटा वन थी थीटा टू सुधी लई जवा माटे करव पड़त कार्य डायपोल स्थिति ऊर्जा में रूपांतर पामे। तो कार्यनु सीधे सीधे अपने स्थिति ऊर्जा में रूपांतर कर नाखी पोटेंशियल एनर्जी बराबर ने, तो शू हो स्थिति ऊर्जा सूत्र पीई कोस थीटा वन माइनस कोस थीटा टू। हवे आमा एक वस्तु आपणे करवानी छे के प्रारंभमां डायपोल ने आपणे विद्युत क्षेत्र ने लंब रूपे राखीए, एटले के आ रीते आईडी आवे छे के नहीं, न्याथी आपणे एने थीटा खूणे लई जवानी छे अहींया। એટલે પ્રારંભમાં થીટા વન કેટલો ધારી લઈએ આપણે 90 ડિગ્રી, આ થીટા એટલે શું તો કે વિદ્યુત ક્ષેત્ર સાથેનો ખૂણો, તો પ્રારંભમાં ડાયપોલને ક્યાં રાખીએ આપણે વિદ્યુત ક્ષેત્રને લંબરૂપે, આ આપણું સંદર્ભ સ્થાન થઈ ગયું। તો જુઓ હવે પ્રારંભમાં ડાયરેક્ટ લખીએ કે અહીં થીટા વન બરાબર શું લઈ લઈએ આપણે 90 ડિગ્રી બરાબર ને, વિદ્યુત ક્ષેત્રને લંબરૂપે રાખવાની। પહેલાં ડાયપોલ આપણે આમ માનશું કેટલા ખૂણે હશે 90 ડિગ્રી, નાથી આપણે ક્યાં લાવવાની છે તો કે વિદ્યુત ક્ષેત્ર સાથે થીટા ખૂણે, તો થીટા ટુ કેટલો થવાનો થીટા, તો થીટા વન બરાબર 90 અને થીટા ટુ બરાબર થીટા લેતા, તો યુના યુ પીના પી, થીટા વન કેટલો મૂકશો એ 90 બરાબર ને, તો કોસ 90 માઇનસ ને અહીંયા થીટા ટુ બરાબર કેટલા મૂકશો આપણે થીટા, તો યુના યુ પીઈના પી, કોસ 90ની કિંમત કેટલી થાય કયો લ્યો 0 માઇનસ કોસ થીટા, આ માઇનસને આગળ લઈ લ્યો તો ડાયપોલની સ્થિતિ ઉર્જાનું સૂત્ર મળી ગયું, શું આવશે કયો માઇનસ પી કોસ થીટા। આ સૂત્ર તમે ક્યારે ધારો મેળવી શકો, પ્રારંભમાં સ્થિતિ ઉર્જા તમે શૂન્ય લ્યો, શૂન્ય ક્યારે હોય ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને લંબરૂપે હોય, ત્યાર પછી સ્થિતિ ઉર્જા કેટલી આવશે કયો અહીંયા પીઈ કોસ થીટા, આ જે સ્થિતિ ઉર્જા મળી તમને થીટા ખૂણે છે યાદ રાખજો। ને હવે આમાંથી જો કોસ દૂર કરી નાખો તો અહીંયા ડોટ આવી જાય કે નહીં, એટલે શું હશે માઇનસ પી ડોટ ઈ બરાબર ને, આ સ્થિતિ ઉર્જાનું સૂત્ર થઈ ગયું। જો અહીંયા સાઇન હોત તો શું થાય ક્રોસ આવી જાત અહીંયા, ને અહીંયા કોસ હોય તો અહીંયા શું આવશે ડોટ, તો ડાયપોલની સ્થિતિ ઉર્જાનું સૂત્ર યાદ રાખજો અહીંયા સુધી તારવણી કરવાની। આ સૂત્ર તારવવા માટે થીટા વન ફરજિયાતપણે કેટલો લેવાનો 90 ડિગ્રી, હો તો જ આ સૂત્ર તમને મળશે। તો સૂત્રની તારવણી કહે કે ડાયપોલની સ્થિતિ ઉર્જાનું સૂત્ર મેળવો, તો અહીંયા સુધી ધબધબાટી બોલાવી દેવાની, તો પહેલાં લખી નાખજો અને તો ડાયપોલ માટે આપણે ખાસ કિસ્સાઓની વાત કરવાની છે, તો પહેલો પ્રશ્ન એવો કે ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર હોય, તો ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર હોય ત્યારે સ્થિતિ ઉર્જા કેટલી હોય, તો યુ બરાબર શું આવશે માઇનસ પી ઈ કોસ થીટા। હવે વિદ્યુત ક્ષેત્રને સમાંતર થાય એટલે ડાયપોલ, જો ધ્યાન આપજો ડાયપોલ મુમેન્ટની દિશા આમ હશે ઋણથી ધન તરફ, તો આ પીની દિશા થઈ અને આ ઈની દિશા થઈ, તો વિદ્યુત ક્ષેત્રને સમાંતર ક્યારે થાય, તો આવડું આ જે ડાયપોલ છે એક્ઝેક્ટલી આ બાજુ આવી જાય બરાબર ને, એક્ઝેક્ટલી વિદ્યુત ક્ષેત્રને સમાંતર, ત્યારે થીટા કેટલો થઈ જવાનો 0, તો થીટા બરાબર અહીં 0 મૂકી દો, ને થીટા બરાબર 0 મૂકી દો તો શું આવશે માઇનસ પી ઇન્ટુ ઈ કોસ 0ની કિંમત અહીંયા 1 થાય એટલે મહત્તમ થયું બરાબર ને, એટલે અહીં 1 ન લખો તો હાલે, તો આ ડાયપોલની સ્થિતિ ઉર્જા જ્યારે વિદ્યુત ક્ષેત્રને સમાંતર હશે ત્યારે કેટલી હશે માઇનસ પી ઇન્ટુ ઈ, અહીંયા મહત્તમ થઈ પણ ઋણમાં મહત્તમ થઈ જો, એટલે આને મહત્તમ ઋણ કહેવાય,
ने महत्तम ऋण એટલે લઘુત્તમ થયું કહેવાય, સમજાય છે? ઋણમાં જે મહત્તમ હોય એ હકીકતમાં કેવું હોય? લઘુત્તમ. એટલે હું અહીંયા મહત્તમ ઋણ કહો તો હાલે, અને ડાયપોલની સ્થિતિ ઉર્જા લઘુત્તમ થઈ એમ કહો તો હાલે. કારણ કે તમને ખબર છે પાંચ અને માઇનસ પાંચમાં મોટા ક્યા? પ્લસ પાંચ. ખબર પડે છે કે નહીં? આ મહત્તમ ઋણ છે એ કેવા હશે? લઘુત્તમ જ હશે ઇનડાયરેક્ટલી. તો ડાયપોલની સ્થિતિ ઉર્જા લઘુત્તમ ક્યારે થાય? તો વિદ્યુત ક્ષેત્રને સમાંતર હોય. અચ્છા, આ સમયે ટોર્ક કેટલું હશે? તો ટોર્કનું સૂત્ર તમને યાદ હશે, ટાઉ બરાબર પી ઈ સાઇન થીટા. થીટા બરાબર કેટલો આવશે? ઝીરો. તો ટોર્ક એ શૂન્ય હશે. આ વાત આપણે આની પહેલાં કરી ગયા, બરાબર? એટલે હું આમાં વહીવટ કરતો નથી. અચ્છા, ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને લંબરૂપે હોય, તો સ્થિતિ ઉર્જા કેટલી થાય? લંબરૂપે હોય તમને ખબર છે થીટા થવાનો 90, એટલે પીઈ કોસ 90, અને કોસ 90ની કિંમત થાય 0, એટલે અહીંયા સ્થિતિ ઉર્જા લઘુત્તમ થઈ, સોરી શૂન્ય થઈ. અને કેસ નંબર 3 લઈએ કે ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને પ્રતિ સમાંતર હોય. પ્રતિ સમાંતર હોય એટલે થીટા 180 થાય કે નહીં? એટલે શું આવશે? માઇનસ પીઈ કોસ 180, અને કોસ 180ની કિંમત થાય -1. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે અહીંયા જવાબ આવશે પીઈ. તો આ કેસમાં ડાયપોલની સ્થિતિ ઉર્જા છે મહત્તમ ધન આવી, એટલે એ મહત્તમ જ કહેવાય. તો ત્રણ સ્થિતિ ઉર્જા મળી. જુઓ, ક્ષેત્રને સમાંતર હોય એટલે માઇનસ પીઈ છે, લંબરૂપે હોય ત્યારે 0 છે, અને પ્રતિ સમાંતર હોય ત્યારે પીઈ છે. તો ત્રણમાં મહત્તમ કઈ છે? આવડિયા. અને લઘુત્તમ કઈ કહેવાય? આવડિયા કહેવાય. ખબર પડે છે ને? તો એક વસ્તુ તમે યાદ રાખજો કે જ્યારે ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર હોય, વિદ્યુત ક્ષેત્રને સમાંતર હોય ત્યારે એની ડાયપોલની સ્થિતિ ઉર્જા લઘુત્તમ થાય. ને જ્યારે કોઈ તંત્રની સ્થિતિ ઉર્જા લઘુત્તમ હોય ને ત્યારે સ્થાયી સ્થિતિમાં છે એમ કહેવાય. એટલે આ ડાયપોલની સ્થાયી સ્થિતિ છે એમ કહેવાય. શાંતિ ત્યાં બેસી જાય. જ્યારે ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર આવી જાય ને, એટલે જોજો અહીંથી નાપજો, આ ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર આવી જાય એટલે કે આ રીતે ગોઠવાઈ ગઈ. એટલે આ ડાયપોલ પ્લસ ક્યુ વિદ્યુતભાર અહીં આવી જશે અને માઇનસ ક્યુ અહીં આવી જશે. એટલે આ પ્લસ ક્યુ છે આ ઋણ આર્યા ઓનલાઈન થઈ જશે, ને આ માઇનસ ક્યુ છે એ પ્લસ આર્યા ઓનલાઈન થઈ જશે. એ શાંતિ ત્યાં આમ ડાયપોલ છે મોસ્ટે ઉતી હશે. આઈડિયા આવે છે કે નહીં? અને એની સ્થાયી સ્થિતિમાં છે એમ કહેવાય. અને જ્યારે ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને પ્રતિ સમાંતર થાય ત્યારે એની સ્થિતિ ઉર્જા મહત્તમ થાય. જ્યારે કોઈ પણ તંત્રની સ્થિતિ ઉર્જા મેક્સિમમ થતી હોય ને ત્યારે એ તંત્ર અસ્થાયી હોય. જોજો આવું, અહીંયા હું સમજાવવાનો પ્રયત્ન કરું છું. જ્યારે ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને પ્રતિ સમાંતર થાય ત્યારે શું થશે? આપણો આજે પ્લસ ક્યુ વિદ્યુતભાર છે આ બાજુ આવી જાય, ખબર પડે છે ને? એટલે પ્લસ ક્યુ અહીં આવી જશે અને માઇનસ ક્યુ અહીં આવી જશે. એટલે આ પ્લસ ક્યુ ને આ પ્લસ ક્યુ બંને વચ્ચે છે અહીંયા તીખારા થતા હોય, બરાબર ને? હાઉ હોવના ઝઘડા ચાલુ થઈ જાય. ધન ધન વચ્ચે અપાકર્ષણ થતું હોય ને ઋણ ઋણ વચ્ચે અપાકર્ષણ થતું હોય, એટલે આ ડાયપોલ છે ને આમ વાઇબ્રેટ થયા કરતી હોય, બરાબર? એટલે એને અસ્થાયી સ્થિતિમાં છે એમ કહેવાય. તો ડાયપોલ છે એ વિદ્યુત ક્ષેત્રને પ્રતિ સમાંતર હોય ત્યારે એને અસ્થાયી સ્થિતિમાં છે એમ કહેવાય. સ્થાયી સ્થિતિમાં છે એમ ક્યારે કહેવાય? ક્ષેત્રને સમાંતર હોય ત્યારે સ્થાયી સ્થિતિમાં છે એમ કહેવાય, અને ક્ષેત્રને પ્રતિ સમાંતર હોય ત્યારે અસ્થાયી સ્થિતિમાં છે એમ કહેવાય. અને સંતુલન સ્થિતિમાં છે પણ એમ કહેવાય. સ્થાયી સંતુલન કહેવાય અને અસ્થાયી સંતુલનમાં છે એમ કહેવાય. તો હવે આવો પ્રશ્ન પૂછે કે ડાયપોલ સ્થાયી સંતુલનમાં ક્યારે હશે? ક્ષેત્રને સમાંતર હોય ત્યારે. અને અસ્થાયી સંતુલનમાં ક્યારે હશે? ક્ષેત્રને પ્રતિ સમાંતર હોય ત્યારે. તો આ હતી વિદ્યાર્થી મિત્રો વિદ્યુત ડાયપોલની સ્થિતિ ઉર્જા. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને એમસીક્યુ સોલ્વ કરવા માટે વિદ્યુત ડાયપોલના બધા જ સૂત્ર બહુ જ અગત્યના છે, એટલે ફટાફટ આપણે ડાયપોલના સૂત્રો યાદ કરી લઈએ. તો વિદ્યુત ડાયપોલના સૂત્રો યાદ રાખજો, બધા જ સૂત્ર આપણે ભણી ગયા છીએ, રિવિઝન કરતા જઈએ, બરાબર ને? પહેલાં ડાયપોલ મોમેન્ટનું સૂત્ર આવશે, ડાયપોલ મોમેન્ટ. તો શું આવશે ડાયપોલ મોમેન્ટ પી ગણવા માટેનું સૂત્ર? તો કે પી બરાબર 2a × q. ડાયપોલ મોમેન્ટ કેવી રાશિ છે? તો કે સદિશ રાશિ. એની દિશા કઈ આવશે? તો કે ઋણ વિદ્યુતભારથી ધન વિદ્યુતભાર તરફ.
डायपोल पर नो कुल विद्युत भार। तो डायपोल पर टोटल विद्युत भार क्यू से ने कही दी आपने बराबर, कुल विद्युत भार ने कैपिटल क्यू कही दी, तो ये कितलो थी जासे शून्य। त्यार पछी बात करिए डायपोल नी अक्ष पर विद्युत क्षेत्र, अक्ष पर विद्युत क्षेत्र याद छे ई अक्ष इज इक्वल टू हूँ आवशे क्यों सूत्र हूँ, तो टू के पी पी नी माथे सदिश मूक दी अपॉन आर नो घन। विषुव रेखा ऊपर कीधु हो तो डायपोल विषुव रेखा ऊपर विद्युत क्षेत्र नु सूत्र हूँ आवशे ई विषुव रेखा, तो हूँ आवशे माइनस के पी अपॉन आर नो घन याद आवे छे। त्यार पछी आपणे थीटा खूणे अने आर अंतरे जो विद्युत क्षेत्र गणवू होय तो थीटा खूणे विद्युत क्षेत्र हूँ आवशे क्यों इज इक्वल टू के पी अपॉन आर नो घन कौंसमां वर्गमूळमां थ्री कोस स्क्वेर थीटा प्लस वन याद आवे छे। ओके हालो, त्यार पछी डायपोल ऊपर लागता टोर्कनुं सूत्र, तो टाउ बराबर हूँ आवशे पी ई साइन थीटा अथवा पी क्रॉस ई। हवे एक सूत्र आपणे टेक्स्टबुक में आप्युं नथी बराबर, पण हूँ अहीं तमने लखाई दऊं कि ज्यारे डायपोल ने विद्युत क्षेत्र में मुकवामां आवे त्यारे एना पर टोर्क लागे ने डायपोल से परिभ्रमण करे ने परिभ्रमण करे ने एटले एने कोणीय झड़प होय अने कोणीय झड़प ओमेगा गणवा माटेनुं सूत्र छे एनी साबिती आ टेक्स्टबुक में आपी नथी, पण याद राखजो पी ई अपॉन आई, पी एटले डायपोल मोमेंट, ई એટલે વિદ્યુત ક્ષેત્ર અને આ એટલે જડત્વની ચાક માત્રા। ઓમેગા મળી જાય એટલે ડાયપોલની આવૃત્તિ મળી જાય તમને, ઓમેગા બરાબર 2πf મૂકી દો પી અપોન આઈ, તો એફ ઇઝ ઇક્વલ ટુ શું થવાનું છે કયો 1 અપોન 2π પી અપોન આઈ, અને આને ઉલટાઈ નાખો તો આવર્તકાળ મળી જાય ટી બરાબર બરાબર ને આવૃત્તિનો વ્યસ્ત, અને વ્યસ્ત લઈ લો તો 1 અપોન એફ બરાબર આવર્તકાળ ટી થાય, તો 2π અંડર રૂટ આઈ અપોન પી સૂત્ર યાદ રાખજો। ત્યાર પછી આગળ વધીએ તો આપણે ડાયપોલને મારે થીટા 1 થી થીટા 2 સુધી લઈ જવું હોય તો કરવા પડતા કાર્યનું સૂત્ર શું થાય, તો થોડી વાર પહેલાં જ આપણે મેળવ્યું પી કોસ થીટા 1 માઇનસ કોસ થીટા 2। ત્યાર પછી ડાયપોલ માટે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર ચેપ્ટર નંબર 2 કે પી કોસ થીટા અપોન આર નો સ્ક્વેર, જો અક્ષ ઉપર કહે તો થીટા બરાબર 0 આવી જાય તો કેપી એફ ઓન આર સ્ક્વેર કે થશે, અને વિષુવ રેખા ઉપર કહે તો થીટા 90 થશે અને કોસ 90 કિંમત થાય 0 એટલે વિદ્યુત સ્થિતિમાન આવી જાય શૂન્ય। ત્યાર પછી ડાયપોલની સ્થિતિ ઉર્જાનું સૂત્ર હતું માઇનસ પીઈ કોસ થીટા। તો ખાસ વિદ્યાર્થી મિત્રો ડાયપોલના આટલા સૂત્ર છે વ્યવસ્થિત રીતે તૈયાર કરી નાખ, તો વિદ્યાર્થી મિત્રો એક નાનકડો એવો દાખલો આપ્યો છે ડાયપોલનો, લગભગ એના બધાય સૂત્ર આમાં આવી જાય છે। દાખલો એવો છે 5 માઇક્રોકુલમ અને -5 માઇક્રોકુલમના બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર 4 મિલીમીટર છે, ડાયપોલને 4×10^5 ન્યૂટન પર કુલમના સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ છે, ડાયપોલની જડત્વની શાક માત્રા તમને આપી દીધી છે, તો પહેલાં તમને ડાયપોલ મોમેન્ટ ગણવાનું કીધું, પછી અક્ષ ઉપર 120 સેન્ટીમીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર ગણવાનું છે, વિષુવ રેખા ઉપર 80 સેન્ટીમીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર ગણવાનું છે, ડાયપોલ વિદ્યુત ક્ષેત્ર સાથે 30 ડિગ્રીનો ખૂણો બનાવે ત્યારે ટોર્ક ગણવાનું છે, ડાયપોલના મધ્ય બિંદુથી 60 ડિગ્રીના ખૂણે અને 150 સેન્ટીમીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર ગણવાનું છે, ડાયપોલે કોણીય ઝડપ આવૃત્તિ અને આવર્તકાળ ગણવાના છે, 30 થી 60 ડિગ્રીના ખૂણે લઈ જવા માટે કાર્ય ગણવાનું છે, મધ્ય બિંદુથી 30 ડિગ્રીના ખૂણે અને 40 સેન્ટીમીટર અંતરે વિદ્યુત સ્થિતિમાન ગણવાનું છે, ડાયપોલની 60 ડિગ્રીના ખૂણે સ્થિતિ ઉર્જા ગણવાની છે, અને ડાયપોલ જ્યારે સ્થાયી અને અસ્થાયી સ્થિતિમાં હોય ત્યારે સ્થિતિ ઉર્જા ગણવાની છે। તો આ નાનો એવો દાખલો આ વિડીયો તમે જોઈ લો એટલે તરત ને તરત લખવા બેસી જજો અને ફટાફટ હોમવર્કમાં મોકલી દેજો। ઓકે, આભાર, ગુડ બાય, થેન્ક યુ।